हेलो फ्रेंड्स, आगर आपणे विडियो में पूरक वाचन में चैप्टर नंबर 3 जोता हता, जे छे खिचड़ी पकावू छू, हने जेमा अकबर ने बीरबल नी जे चतुराई नी वार्ताओ छे एमांथी एक कथा लीधी छे, हने जेमा आपणे आगरना विडियो में चर्चा करी गया हता के शियाळाना दिवसो हता, खूब ज ठंडी हती, हने तो बादशाह ने एकाएक विचार आव्यो के महलनी पासे जे तळाव छे एमां आखी रात कोई ऊभो रहे खरो, एटले एमांथी एक दरबारी बोल्यो के महाराज, शियाळानी ઋતુ છે અને આટલા ઠંડા પાણીમાં ઊભી રહેવાની તો કોની હિંમત ચાલે, ઉનાળો હોય તો કોઈ હિંમત પણ કરે. એટલે એક બીજો દરબારી શું કહે કે પૈસું હજી એક ચીજ જ એવી છે કે જો ઈનામની લાલચ આપે તો કોઈ ઊભો રહે, એમ કરીને 25 વર્ષના એક નવયુવાને આ શરત સ્વીકારી હતી. હને અને તે આખો રાત ઠંડા પાણીના તળાવમાં, જે ઠંડુ પાણી હતું એમાં ઊભો રહ્યો અને એની ચારે તરફ ચોકીદારી પણ રાખેલી હતી, બરાબર ને? પરંતુ એક અદેખા ચોકીદારે કહે છે પેલા રાજાને કે જે પેલા મહેલમાંથી દીવાનો પ્રકાશ આવતો હતો એનાથી એ ગરમી લેતો હતો, એટલે પેલા બાદશાહને કહે છે કે ઈનામનો હકદાર નથી. એટલે બાદશાહ શું કરે, પેલા નવયુવાનને ઈનામ આપ્યા વગર ત્યાંથી જતો રહે છે. ત્યારબાદ બીરબલ બહારગામ ગયા હતા તે પાછો આવે છે અને બીરબલે બધી જ હકીકત કહે છે, નવયુવાન કહે છે. પણ નવયુવાનને બીરબલ કહે છે કે તું આવું જોખમ શા માટે લીધું, એટલે પેલો નવયુવાન શું કહે છે કે હું તો ગરીબ માણસ, જો મને આટલું મોટું ઈનામ મળે તો મારું નસીબ ખુલી જાય, એમ કરીને મેં આ શરત સ્વીકારી. પછી બીરબલ એને ધીરજ રાખવાનું કહ્યું, કોને? પેલા નવયુવાનને. એટલે બીરબલ બહારગામથી પાછો આવ્યો એવા સમાચાર પેલા બાદશાહને મળે છે. એટલે બાદશાહ શું કરે, 2-3 વાર મંત્રીને મોકલાવે છે, સિપાહીને, કે બીરબલને બોલાવો, એમ કરીને. જ્યારે બીરબલ વાળી ઘડી શું કહે છે, ખીચડી પકાવું છું, ચડે એટલે હું ખાઈને આવું, એમ કરીને 2 કલાક વીતી જાય છે. છેલ્લે શું થાય છે, બાદશાહ પોતે જ વિચારે કે ચાલો ને હું જ જઈને મળી આવું, એમ કરીને બાદશાહ જાય છે. હને હવે આપણે પાઠની શરૂઆત કરીએ કે બાદશાહ પોતે 2-4 સરદારો અને સિપાહીઓ સાથે બીરબલને ત્યાં આવ્યા. બાદશાહ પોતે જ 2-4 સરદારો અને પોતાના સિપાહીઓ સાથે પેલા બીરબલને ત્યાં આવે છે. બીરબલ ઉતાવળો બહાર આવ્યો, જલ્દી બીરબલ તો બહાર આવ્યો બાદશાહ આવ્યા, એમ કરીને તે બોલ્યો, નામદાર કહો તો ભૂખ્યો આવું? શું કે બાદશાહને, તમે કહેતા હોય તો હું ભૂખો જ આવું, પણ ખીચડી હજી ચડી નથી, પણ મારી ખીચડી હજુ એમ કે ચડી નથી, ખાતરી થતી ન હોય તો ચાલો જાતે જ જુઓ, કે જો તમને મારા પર વિશ્વાસ ન થતો હોય તો તમે મારી સાથે જાતે જ ચાલો અને જોઈ લો કે મારી ખીચડી ચડી છે કે નથી એમ. બાદશાહને તો હસવું આવ્યું, એટલે કે હસવા લાગ્યો. તે ઘરના વાડામાં આવ્યા, તે ઘરના વાડામાં આવ્યો, કોણ? પેલા બાદશાહ. તેમણે ત્યાં જે જોયું તેથી તેઓ આશ્ચર્યમાં ડૂબી ગયા. પેલો બાદશાહ તો પેલું જોઈને જ આશ્ચર્ય, નવાઈ લાગી. શું કરેલું હતું જો, 3 વાસને જમીન પર ઊભા રાખીને એ ત્રણેયને મથાળે એકસાથે બાંધ્યા હતા. 3 વાસના લાકડા આવે ને, એ વાસને જમીન પર ઊભી રાખીને છેલ્લે ઉપર ત્રણેય સાથે બાંધ્યા હતા, એટલે કે એકસાથે બાંધેલા હતા. બાંધેલા વાસની અડ વચ્ચે એક હાંડલી ટાંગી હતી, જે 3 એકસાથે બાંધેલા હતા ને ઉપર, ત્યાંથી અડ વચ્ચેથી એક હાંડલી એટલે માટલી, હા ને, પેલું માટીનું વાસણ આવે ને મોટું, તે હાંડલી એ ટાંગી હતી. નીચે જમીન પર ચૂલો સળગાવ્યો હતો. જો હવે હાંડલી ક્યાં હતી, પેલું ઉપર, ને નીચે શું હતું, ચૂલો. ચૂલા પાસે પાટલા પણ બેસી બીરબલ લાકડાના નાના નાના ટુકડા ચૂલામાં નાખ્યા. પેલા બીરબલે નાના નાના ટુકડા પેલા ચૂલામાં નાખ્યા હતા અને ભૂંગળીથી ભડકો કર્યો. ભૂંગળી એટલે આપણે પેલું ધુમાડો સળગવા માટે સળગાવવા માટે જે પોલી નળી આવે ને એમાંથી આપણે ફૂંક મારીએ એટલે શું થાય, એ સળગે, હને. પછી તેણે હાંડલી તરફ જોયું, પછી પેલો બીરબલ હાંડલી તરફ જોઈ છે. બાદશાહને હસવું આવી ગયું. બાદશાહને શું થયું, હસવું આવી ગયું. તેમણે બીરબલને કહ્યું, બીરબલ તું તો કેવો બેવકૂફ છે, કે કેવો નાસમજ છે, એમ કે
તારું મગજ ઠેકાણે છે કે નહીં, તે શું આ તે શું માંડ્યું છે, ક્યાં તો શું કરી રહ્યો છે, એમ કે આ ચૂલાનો ટાપ ઊંચે હાંડલીને કેવી રીતે પહોંચે, કે હાંડલી એટલે કે પેલી માટીનું વાસણ ઉપર છે જેમાં તું ખીચડી મૂકેલી છે અને નીચે તું સળગાવે છે, તેનો તાપ કેવી રીતે લાગે, એમ કે આમ તો તારી ખીચડી 7 દિવસે પણ ચડે નહીં, કે આમ તો આખું વીક થઈ જશે, 7 દિવસ થઈ જશે તો પણ તારી ખીચડી થશે નહીં, એમ કે બિરબલે વળી ભૂંગળીથી ભડકો કર્યો, પાછળ એણે ભૂંગળીથી સળગાવ્યો અને બોલ્યો, નામદાર આપ ભલે મને ડાહ્યો ન ગણો, કે ભલે હું ગાંડો છું, મેં ડાહ્યો નથી, મને આશા છે કે ખીચડી ચડશે અને મને સફળતા મળશે, કે ભલે તમે મને ડાહ્યો ન ગણો પણ મને આશા છે, એટલે કે મને મારા પર વિશ્વાસ છે કે ખીચડી ચડશે અને મને સફળતા મળશે. તો બાદશાહે કહ્યું, બિરબલ મને તારી વાત સમજાતી નથી, કે તું આ શું બોલે છે એ મને સમજાતું નથી, તારા મનમાં શું છે એ જત કહી દે, કે તારા મનમાં છે કયા વિચારો છે એ મને તું કહ, એમ કે. તો બિરબલ બોલે છે, દૂરથી મહેલના નાના દીવાની ગરમી નવજુવાનને મળી અને તેથી તે જીવી ગયો, દીવો તો દૂર હતો પણ આ ચૂલોની હાંડલી એકદમ નજીક છે તો મારી ખીચડી તો જરૂર રંધાશે, કે પેલો દૂર મહેલમાં જે દીવો હતો એને જોઈને એટલે કે એનો પ્રકાશથી જો પેલો યુવાન આટલી ઠંડી પાણીમાં ઊભી રહીને પણ જીવી શકે તો મારો ચૂલો અને આ હાંડલી એટલે કે પેલી માટલી તો એકદમ નજીક છે તો મારી ખીચડી તો જરૂર રંધાશે, એમ કે. પછી બિરબલે અડેખાઈ સિપાઈ તરફ જોયું, જે પેલો ચોકીદાર કહેતો હતો ને કે એણે દીવાની ગરમીથી આખો દિવસ આખી રાત ઊભો રહ્યો એટલે એને ઇનામ આપવું જોઈએ નહીં, એટલે બિરબલ તો પેલા ચોકીદારને એટલે કે સિપાઈને જોઈ છે, આને પૂછો એ જરૂર કહેશે કે ખીચડી રંધાશે, કે આને પૂછો કે ખીચડી રંધાશે કે. અડેખા સિપાઈનું તો મોં પડી ગયું એટલે કે શર્મિંદો થઈ ગયો પેલો સિપાઈ, તે નીચું માથું કરીને ઊભો રહ્યો. બાદશાહે બીજા સિપાઈને કહ્યું કે પેલા નવજુવાનને મહેલમાં આવવાનું કહી આવ અને તેને કહેજે કે તારું ઇનામ તને મળશે. હને તો જો બિરબલ કેવી ચતુરાઈથી પોતાને બાદશાહને સમજાવે છે, હને કે પેલો જો મહેલના જે દીવાના પ્રકાશથી જો આખી રાત ઠંડા પાણીમાં ઊભી રહીને જીવી શકે તો મારી ખીચડી તો નજીક છે, હાંડલી અને ચૂલો તો મારી ખીચડી તો રંધાશે. હને આ હિસાબે જો પેલો બિરબલ જે કેવી ચતુરાઈથી પોતાનો પ્રશ્ન બાદશાહને જવાબ આપે છે, બરાબર ને. એટલે કોઈક વાર આપણે આપણી બુદ્ધિનું એટલે કે આપણી ચતુરાઈનો પણ આપણે કોઈક સમય ઉપયોગ કરવો જોઈએ, હા ને. ચતુરાઈથી આપણે પણ આપણી બુદ્ધિનો વિકાસ કરવો જોઈએ. ચાલો તો હવે મિત્રો જે આપણે પાઠ જોયો એના કેટલાક શબ્દ સમજૂતી છે, બરાબર, તે આપણે જોઈ લઈએ. જેમ કે છે અડેખું, અડેખું એટલે કે બીજાની સારી સ્થિતિ દેખી ન ખમતા થતો દ્રેસ, એટલે કે કોઈક બીજાનું સારું એવું ઈચ્છતો ન હોય, બીજાનું જે સારું થાય તો એને જલસ થતી હોય, એટલે કે એનીથી દેખી ખમાતી ન હોય, તેને અડેખું કહેવાય. નસીબ, નસીબ એટલે ભાગ્ય અથવા તો કિસ્મત. અધીરા એટલે કે ઉતાવળ, ખૂબ જ ઉતાવળ આવે એવા એને અધીરા કહેવાય. ચૂલો, ચૂલો એટલે રાંધવા માટે બળતર, બળતર એટલે કે લાકડા બાળવા માટે આવે ને એને બળતર કહેવાય. એ ગોઠવવા માટે કરાતી જગા કે ગોઠવણ, હા ને, જે આપણે ચૂલો બનાવવા માટે સરસ જગ્યા ગોઠવીએ ને ગોઠવણ એ ચૂલો. ભૂંગળી, ભૂંગળી એટલે ચૂલામાં અગ્નિ પેટાવવા માટેની ફૂંકણી એટલે કે પોલી નળી, હા ને. આપણે પોલી નળી જેવી હોય જો ધુમાડો થતો હોય તો આપણે એમાં ફૂંક મારીએ એટલે સળગી જાય, હા ને. હાંડલી, હાંડલી એટલે પહોળા મોનું માટીનું એક વાસણ જે માટલું કહીએ તે, હા ને. બેવકૂફ, બેવકૂફ એટલે મૂર્ખ, હા ને. તો અહીં આપણને ઘણા બધા શબ્દો આપેલા છે. ત્યારબાદ રૂઢિ પ્રયોગો છે. જો દિલ કોળી નાખે એવું એટલે કે સખત પુષ્કળ, હા ને, એકદમ ખૂબ જ ઠંડી એમ. છાઠી ચાલવી, છાઠી ચાલવી એટલે કે હિંમત હોવી. મોં પડી જવું એટલે શરમિંદુ થઈ જવું. નીચું માથું કરવું, નીચું માથું કરવું એટલે શરમથી નીચે જોવું, બરાબર. તો આ પાઠના કેટલાક શબ્દ અને રૂઢિ પ્રયોગો જે આપણને આપ્યા છે એ આપણે આપણી ગુજરાતીની નોટબુકમાં લખવાનું છે. સૌપ્રથમ પૂરક વાંચન ચેપ્ટર નંબર 3
ખીચડી પકાવું છું એ રીતે હેડિંગ આપવાનું. ત્યારબાદ એના શબ્દ સમજૂતી અને રૂઢિપ્રયોગો આપણે આપણી ગુજરાતીની નોટબુકમાં લખવાના છે. બરાબર મિત્રો, તો આ સ્વાધ્યાયના જે પ્રશ્નો હશે એ આપણે નેક્સ્ટ વિડીયોમાં લખીશું. બરાબર, ફરી મળીએ નેક્સ્ટ વિડીયોમાં. થેન્ક યુ.